નમસ્કાર મિત્રો, અહીંયા એગ્રો પ્રોડક્ટનું બહુ સરસ રિઝલ્ટ મળેલું છે. એ આપણે અહીંયા ખેડૂત મિત્રોનું રિવ્યુ લેવા આવ્યા છીએ મગનભાઈનું. શું નામ તમારું? મારું નામ મગનભાઈ. આ ગામનું નામ કયું છે મગનભાઈ? મજેવડી. મજેવડી તાલુકો જુનાગઢ. જિલ્લો જુનાગઢ. હવે આપણે જે તમે અત્યારે આપણે વાત કરીએ છીએ કે જે અહીંયા એગ્રોની આપણે માય લાઈફ સ્ટાઈલની કઈ પ્રોડક્ટ તમે વાપરી? તો ગ્રો મેજિક અને એમઆઈ સ્પ્રે વાપર્યું, બરાબર? છેલ્લે જ વાપર્યું ને આપણે? આ પ્રોડક્ટ વાપરી આપણે કેટલા દિવસ થયા સાહેબ? એક મહિનો 40. હવે એક મહિનામાં તમે તમારા મોઢેથી જ બોલશો, રિઝલ્ટ કેવું મળ્યું છે તમને? રિઝલ્ટ સારું મળ્યું સાહેબ. બરાબર, સારામાં સારું રિઝલ્ટ છે. બહુ સારામાં સારું રિઝલ્ટ છે ને? કારણ કે છેલ્લે જ આપણે તો લગભગ ભૂવસ્ત્રનો એક જ ડોઝ મારે છે ને આપણે? એક જ ડોઝ મારેલ છે. ભૂવસ્ત્રનો ગ્રો મેજિક અને એમઆઈ સ્પ્રે નો એક જ ડોઝ મારે છે મિત્રો. અને તમે જોઈ રહ્યા છો કે માસ ડિફરન્સ છે. બેસાડમાં બી અને મગફળી પાકવામાં પણ જબરજસ્ત રિઝલ્ટ છે, તમે જોઈ શકો છો. તો આ પ્રોડક્ટ વાપરવાથી તમે સંતુષ્ટ છો? સંતોષ છો. તો બીજા ખેડૂત મિત્રોને આપણે સલાહ આપી શકીએ કે ભાઈ તમે સજેસ્ટ કરી શકો કે આ પ્રોડક્ટ તમે વાપરો. અને એમાં સારામાં સારી વસ્તુ તો ઓર્ગેનિક મગફળી કહેવાય સાહેબ. ઓર્ગેનિક, બરાબર. સુપરમાં સુપર આપણે ઓર્ગેનિક મગફળી કહેવાય કે જે કેમિકલ વગરની જે ખેતી કહીએ છીએ આપણે, એ ખેતીમાં આપણે ખરેખર બહુ સુપર રિઝલ્ટ મળે છે. અને આવા તો બધા ઘણા આપણે રિઝલ્ટો મળેલા છે. તમે પણ આવો, તમારા પણ ખેતરમાં ઓર્ગેનિક ખેતી કરો અને લોકોની હેલ્થ વેલ્થ સુધારો. જય હિન્દ, જય માય લાઈફસ્ટાઈલ.